कलर मर्चंट कोओपरेटिव बैंक सामे छतरपिंडीना आक्षेपो थई रह्या छे। वीटीवी न्यूजे पंचाल दंपतिनी आ पेटी बताव्या बाद वधु लोको सामे आव्या छे। कलर मर्चंट कोओपरेटिव बैंके पैसा पड़ावी लीधा होवानो पण आक्षेप थई रह्यो छे। तमाम लोकोए कलेक्टर कचेरीए एकठा थईने रजूआत करी त्यारे बैंक उघराणी माटे बाउंसरो पण मोकલાતા હોવાનો આક્ષેપ થયો છે। પોલીસ એફઆઈઆર પણ ન લેતી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે। ત્યારે કલેક્ટર કચેરીમાંથી મકાન જપ્તી માટે મંજૂરી આપવામાં આવે છે। ખોટા આરટીજીએસ કરી લોનના પૈસા પડાવી લીધાનો ગ્રાહકનો આક્ષેપ છે। અમદાવાદની કલર મર્ચન્ટ કોઓપરેટિવ બેંકની જે છેતરપિંડીના આક્ષેપો થઈ રહ્યા છે ત્યારે વીટીવી છે આ સમગ્ર મામલે એક બાદ એક ખુલાસાઓ કરી રહી છે। ત્યારે કેટલાક વધુ લોકો છે તે ભોગ બનેલા છે તેઓ સામે આવ્યા છે। તેમની સાથે પણ વાત કરવા પ્રયાસ કરશું કે તેમની સાથે કેવા પ્રકારની છેતરપિંડી બેંક દ્વારા કરવામાં આવી છે। તમારું નામ શું છે? કમલલાલ લક્ષ્મણજી ચૌહાણ। તમે લોન લીધી હતી, કેવા પ્રકારની લોન લીધી હતી અને તે બાદ તમારી સાથે? અમે મોર્ગેજ લીધી, મિલકત મોર્ગેજ કરાવેલી। પછી શું થયું? મેં મલકત મારી પહેલા બે ત્રણ લોનો ચાલતી હતી એ 85 લાખની, એના રેગ્યુલરનું 3 વર્ષથી હપ્તા ભરતો હતો, એક પણ ચેક બાઉન્સ ન થયો। પછી આ લોકો મને જબરજસ્તી 40 લાખની લોન આપી, એ 40 લાખની લોન લીધા પછી હવે એ લોકોને 46 લાખ રૂપિયા મારા ખાતામાંથી ટ્રાન્સફર કરવા માટે મારી જે 85 લાખની લોન છે એ બી ફોરફીટ કરી ને એમાંથી 6 લાખ રૂપિયા લઈ અને 46 લાખ રૂપિયાનું એ લોકો અમારે પૂછ્યા વગર આરટીજીએસ કર્યું। અમારા ચેકો એ લોકો કોરા અમારા લઈ લીધા હતા પહેલા, અને પહેલા પણ આપતા હતા, હમણાં પણ લીધા એ વિશ્વાસ ઉપર। અને આ પછી પૂછવા ગયા હતા કે તમે ચેકો આપ્યા એટલે કે થઈ ગયું, મેં શું ચેકો આપ્યા, પહેલા પણ આપેલા છે, મેં વિશ્વાસ કરો ગુનો છે। ને પછી જયારે પૂછવા પૈસા લેવા ગયા હતા કે તમે આ પૈસા ભરો, મેં કીધું મારા જે વ્યવહાર પૈસા થતા હશે બેંકના એ હું ભરવા તૈયાર છું, એ લોકો મારી પાસે 71 લાખ રૂપિયા તો વ્યાજ ચડાવરાવ્યું છે, જે ભૂલ એમની છે, અને મારી પર વ્યાજ વસૂલ કરે એટલે મારા 1 કરોડ 71 લાખ રૂપિયાની મારી પર માંગણી કરાવી છે। પોલીસ ફરિયાદ માટે નથી કરી, મેં નોટિસો મારી 6 નોટિસો એક પણ જવાબ એમ લોકો આપતો નથી। શું કરો, વ્યવસાય કરો છો? હું રિટાયર, મારો છોકરો ચલાવે છે, એમની જોડે પરખે મારું છું। તમારું નામ શું છે? સુનિલભાઈ છેડા। તમારી સાથે શું બનાવ બન્યો છે, કેવા પ્રકારની તમારી વિગતો છે, કેવા પ્રકારની લોન હતી અને ત્યારબાદ તમારી સાથે કઈ પ્રકારે છેતરપિંડી છે? 2020માં 50 લાખની મોર્ગેજ લોન કરાવી હતી મકાન ઉપર, જેના એ લોકોએ આરટીએસ દ્વારા બીજા ખાતાઓમાં રૂપિયા રકમ ટ્રાન્સફર કરી લીધી અને આજ દિન સુધી એનો કોઈ જવાબ નથી આપ્યો અને એ પ્રકારે છેતરપિંડી કરેલી છે। અને દરેક સાથે આ જ મોડેસ ઓપરેન્ડી છે, દરેકના ખાતામાં રૂપિયા જમા આપી અને દરેકના ખાતામાંથી આરટીએસ દ્વારા અન્ય ખાતાઓમાં એ લોકોએ રકમ શેરવી લીધી છે અને એનો એ લોકો કોઈ જવાબ આપતા નથી। ડાયરેક્ટ બેંકનો કોન્ટેક્ટ કર્યો હતો કે કોઈ એજન્ટ અથવા વચ્ચે થયો હતો? ચિંતન સાથ દ્વારા, એજન્ટ દ્વારા અમે ગયા હતા બેંકમાં અને એના હસ્તક અમે લોન કરાવી હતી। ચિંતનભાઈ તમને કોઈ જવાબ આપે છે? ચિંતનભાઈ કોઈ જવાબ નથી આપતા, મળતા જ નથી। ક્રાઇમમાં પોલીસ ફરિયાદ કરી, અમે વિધાનસભા જઈ આવ્યા, બધી જગ્યાએ અમે ન્યાય માટે દોડ્યા પણ ક્યાંય અમને ન્યાય મળ્યો નથી। પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી ને અત્યારે ત્યાં શું સ્ટેટસ છે? આનંદનગર પોલીસ ચોકીમાં ફરિયાદ કરી હતી પણ હજી સુધી એમ કે છે તપાસ ચાલુ છે। તમારું કોઈ મકાન નોટિસ આવી છે અથવા સીલ કર્યું છે, જપ્ત કર્યું છે? મોર્ગેજની નોટિસમાં આવી ગઈ છે, આપણે સરફેસી પ્રમાણે એ લોકો આગળ એક્શન લઈ રહ્યા છે, એટલે ટૂંકમાં જપ્તીની પ્રયાસ કરી રહ્યા છે લોકો, ને કોઈ રીતે લોકો સાંભળવા તૈયાર નથી। જે વ્યક્તિ એ નિર્જર દેસાઈની કોર્ટ સમક્ષ જે ફિનાઇલ પીધું હતું તે પણ આપણી સાથે, તેમની સાથે પણ વાત કરશું। તમારો શું મેટર છે અને કેવા પ્રકારનો તમારો આરોપ છે? મારે 20 લાખની લોન હતી, મેં લોન ચિંતનભાઈને કહીને મેં લોન માટે કરાવડાવે છે। મારે લોન થઈ 2019માં મારે લોન થઈ, જે દિવસે લોન પાસ થઈ એ દિવસે અકાઉન્ટમાં પૈસા બી આવી ગયા, 2 સિક્યોરિટીના ચેક લીધા હતા એ દિવસે, એ સિક્યોરિટીના ચેક વડે એ પૈસા આરટીજીએસ થઈ ગયા 2 જુદા જુદા અકાઉન્ટમાં 20 લાખ રૂપિયા। અને અત્યારે મારા જે અકાઉન્ટ નંબર, શું કે અકાઉન્ટ જે ખોલવામાં આવે છે એમાં મારા મોબાઈલ નંબર જે નાખ્યા હતા એ ખોટા નાખ્યા હતા, કે અમારા અકાઉન્ટમાં પૈસા આવે એટલે અમને મેસેજ જ ના આવે કે અમારા અકાઉન્ટમાં પૈસા આવ્યા છે। છેલ્લે 12 મહિના સુધી અમને ફરાય કર્યા કે અત્યારે તમારી લોન પાસ નથી થઈ, કોઈ કારણથી તમારે પ્રોબ્લેમ છે, અત્યારે પાસ થઈ જશે જ્યારે ઘરે બધે શું કે નોટિસો આવવાની ચાલુ કરી ત્યારે અમે સંપર્ક કર્યો, બેંકનો સંપર્ક કર્યો, બેંક કહે કે અમે તમને નથી જાણતા, ચિંતનભાઈને મળો। ચિંતનભાઈને મળવા ગયા, ચિંતનભાઈ નતા મળતા, પછી છેલ્લે વાત થઈ કે બેંકે તમારી જોડે અને બધા જોડે ફ્રોડ કર્યો છે, પછી છેલ્લે વાત થઈ તો 5 લાખ રૂપિયા આપ્યા કે 5 લાખ રૂપિયા આપીએ છીએ અને તમે પૂરું કરી દો। મેં કીધું સાહેબ 20 લાખની લોન છે, 5 લાખ રૂપિયા કઈ રીતે પૂરું થાય,
અને છેલ્લે પછી ધાક ધમકીઓ કે તમે થાય એ કરી લેજો, અમે કોઈને અમારથી તમારથી કોઈ અમારું કંઈ બગડવાનું નથી. પોલીસ ફરિયાદ કરી છે, અરજી કરી છે કે એવું કોઈ છે? સાહેબ 2020 અમે પોલીસ સ્ટેશન ગયા હતા, ખાડિયા મારે ખાડિયા લાગે છે, ખાડિયા પોલીસ ચોકીમાં ગયા હતા. એ લોકો કહે છે કે તમારે ચિંતનભાઈની ઓફિસ ભુજંગદેવમાં છે અને તમારે રહેવાનું ચાંદખેડા છે, તો તમે ખાડિયામાં ફરિયાદ ના કરી શકો. પછી ત્યાંથી અમે ખાડિયા ગયા, શું કહેવાય, ભુજંગદેવ ગયા. ભુજંગદેવથી અમને ના પાડવામાં આવી કે અહીંયા તમારી બેંક રાયપુર છે ને તમે રહો છો ચાંદખેડા, તો તમે ચાંદખેડા જાઓ. અમે ચાંદખેડા આવ્યા, ચાંદખેડાથી બી આ જ જવાબ મળ્યો કે તમે રોજ તમારી લોન ત્યાં થઈ છે ને એ ભાઈ અને ભુજંગદેવ છે, તો અમારે અહીંયા તો ફરિયાદ કઈ રીતે લેવાય? પછી છેલ્લે કંટાળીને ગોળ ગોળ ફરીને પછી ખબર પડી કે ક્યાંય કોઈ ફરિયાદ લેવાની નથી. અને અત્યારે મેં 2-3 મહિના પહેલા ખાડિયામાં મેં ફરિયાદ આપી છે, શું કહે, એક અરજી આપી છે. અત્યાર સુધી કોઈ કાર્યવાહી થઈ નથી, કોઈ કાર્યવાહી થઈ નથી. બાકી ઘરે નોટિસો આવી ગઈ છે, સરફેસીનું ચાલુ કરી દીધું છે આ. અને એ તો ચોખ્ખું કહે છે કે તમારું મકાન વેચીને જ અમે જંપીશું. બેન, તમે અત્યારે કલેક્ટર કચેરી તમામ લોકો આવ્યા છો, શા માટે આવ્યા છો અને શેની રજૂઆત છે? અમે અહીંયા આગળ બધા લોકો આવ્યા છીએ આજે આવેદન પત્ર આપવા માટે અને એમને જણાવવા માટે કે આવી રીતે બધા પબ્લિકની જોડે ફ્રોડ થયું છે ને આ બેંક હજુ કોઈ અમારી ઉપર બધા પગલાં લે છે, પણ આજે બેંક ઉપર કોઈ પગલાં લેવાતા નથી, તો એના માટે અમને કંઈક ને કંઈક ન્યાય મળે એના માટે અમે બધા ભેગા થયા છીએ. તો જે પ્રકારે તમામ લોકો છે તે સામે આવી રહ્યા છે એક બાદ એક, અને તમામને એક જ આક્ષેપ છે કે ખોટા RTGS કરી અને બેંક દ્વારા નાણાં છે તે પડાવી લેવામાં આવી છે, ત્યારે કલેક્ટર કચેરીથી તમામ જે લોકો છે તેમના મકાનના જપ્તીના આદેશ પસાર થતા હોવાથી તેઓ અહીં કલેક્ટરને રજૂઆત કરવા માટે આવ્યા છે અને એક આશા છે તે અત્યારે કલેક્ટર ઓફિસ લઈને તેઓ પહોંચ્યા છે. કેમેરા પર્સન પ્રણય વાઘેલા સાથે જયેશ ચૌહાણ, VTV ન્યૂઝ, અમદાવાદ.